શું બનાવવાના આજે? આજે આપણે કોરોના સામે લડી શકે એવું ઇમ્યુનિટી બૂસ્ટર એટલે રોગ પ્રતિકારક શક્તિ વધારે એવું એક આમળાની ચ્યવનપ્રાશને પર્યાય એક પાક જેવું બનાવીએ. જે અત્યારે આમળા તો નથી મળતા, પણ આપણે સૂકા આમળાનો ઉપયોગ કરીને એઝ અ ચ્યવનપ્રાશ બનાવીએ. એના માટે આ આમળા છે એ સૂકા લેવાના. સ્વીટ આમળા મળે છે કરિયાણાની દુકાને, જનરલ સ્ટોરમાં. તો એને મેં 2 કલાક પલાળી રાખ્યા છે, એટલે ફૂલીને આવા થઈ જશે. આ તુલસી છે, એમાં નાખવા માટે આ તજ, 2 લવંગ લીધા છે, 3 મરી છે, 3 ઇલાયચી છે, 2 ઇંચ જેવા આદુના ટુકડા છે અને અડધો પોણો ઇંચ જેવી લીલી હળદર એ લીધી છે. ઘી જોઈશે, મધ જોઈશે થોડું, અને આ છે જેઠી મધ પાવડર, જે મારી પાસે અત્યારે છે. હવે રિયલ ચ્યવનપ્રાશ બનાવવા માટે આ ટાઈપના બધા પાવડર ફોર્મમાં જડીબુટ્ટી આવે, એટલે એ બધું આપણે જ્યારે આમળાની સિઝન આવશે ત્યારે પાછું કરશું. પણ અત્યારે તો આ સૂકા આમળામાંથી ચ્યવનપ્રાશ જેવું બનાવીએ. મિક્સર બાઉલમાં હળદર, આદુ, તુલસી છે, તુલસીની ડાખરી સાથે જ લેવાનું છે, એટલે પાન છૂટા નથી કરવાના. એ પણ બહુ ગુણકારી છે. તુલસી ધોઈને મેં રાખી છે. આ બધું જ નાખી દઈએ: તજ, લવંગ, ઇલાયચી અને મરી, અને આમળા નાખી દઈએ. એનું થોડુંક પાણી છે. હવે આમળા સ્વીટ છે એટલે ખાંડની ચાસણી જ હોય, એટલે આપણે ફેંકી નથી દીધું. પાણી થોડું 1-2 ચમચી જેવું હોય તો લઈ લેવાનું. હવે એને આપણે પેસ્ટ કરીએ. આ ટાઈપની પેસ્ટ થઈ જશે. આ એકદમ ઇઝી રીત છે અને અત્યારે ઘરે ઓછા ખર્ચમાં બની જાય એવું છે. અને શરદી ખાંસી કે ફ્લૂ કે વાયરલનું જ્યારે હોય, ચાલતું હોય, ત્યારે આ વસ્તુ ખાવાથી ઘણું રાહત થાય છે. હવે આપણે ગેસ પર મૂકશું. એકદમ સ્લો ફ્લેમ પર આપણે એક પેણું મૂકીએ. દોઢ ચમચી જેવું ઘી નાખીએ અને આ જે પેસ્ટ છે એ નાખી દઈએ. આને પેસ્ટ બનાવતા થોડી તકલીફ પડે તો 2-3 ચમચી જેટલું પાણી વાપરી શકો, પણ જે આપણે આમળા પલાળીએ એમાં પાણી હોય, મોસ્ટ ઓફ એમાં જ થઈ જતું હોય છે.
સ્લો ફ્લેમ પર, ધીમા ગેસ પર આવું ઘટ થશે. હજી થોડું થવા દેવાનું છે. આશરે 7-8 મિનિટ બાદ ધીમા ગેસે આ રીતનું મિશ્રણ થઈ જશે. એને સતત હલાવતા રહેવું પડશે કારણ કે ચોંટે નીચે. હવે આવું ઘટ થઈ જાય એટલે હું ગેસની ફ્લેમ બંધ કરું છું અને એને નીચે ઉતારી લઈએ. હવે આ સ્ટેજે એક ચમચી જેવું મધ નાખું છું અને મારી પાસે જે જેઠી મધ છે, તમારી પાસે ના હોય તો ચાલશે, એવું જરૂરી નથી. આ તો છે એટલે હું વાપરું છું. આટલું હું જેઠી મધ નાખું છું. બધું મિક્સ કરી લઈએ. હવે આને તમે 2 રૂપમાં વાપરી શકો. એક તો તમે આ જ રૂપમાં 1 ચમચી જેવું દિવસમાં એકવાર ખાઈ શકો. આને 1 ચમચી જેટલું લઈ 1 ગ્લાસ સાદું પાણી એમાં નાખીને એકદમ મિક્સ કરી દેવાનું. ઠંડુ થયા બાદ કાચની બોટલમાં ભરવાનું હિતાવ છે. આ 1 ગ્લાસ પાણી સવારમાં તમે પી જાઓ તો આખો દિવસ તમને શક્તિ રહી. તો રેડી છે ચ્યવનપ્રાશનો પર્યાય અને એમાંથી બનતું ઇમ્યુનિટી બૂસ્ટર.